ચાલો સવારના બધાને જય બજરંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સોમનાથ મહાદેવ, ભોલેનાથ મહાદેવ મહાદેવ, હનુમાન દાદા અને સોમનાથ દાદા બધા તમારી રક્ષા કરે. તો આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ. તો સવારના વાગ્યા છે 10:30-11. બહુ મોડો બ્લોગ ચાલુ થાય છે એટલે નાસ્તો કરવાનો નથી, સીધું હવે જમવાનું બપોરનું. ચાલો બપોરના 11:30 થયા છે. હવે ખાલી રોટલી બાકી છે ને બીના? બાકી બધી રોટ બંધાઈ ગયો છે અહીંયા. આજે દાળ છે. વાહ ભાઈ વાહ. હવે 2 જણા છે. છોકરા ગયા છે રાજકોટ. ભાત છે, દાળ ભાત, બટાટાનું શાક, રોટલી સાથે કેરી અને છાશ. હા કાંઈ વાંધો નહીં, હાલે. કેરી ખાઈ ખાઈને તો હવે થાકી ગયા, બહુ કેરી ખાધી વળતો. હાલો હવે બપોર. હા કાંઈ વાંધો નહીં, કાંઈ લાવશે ને ઝીલ તો. હા હા ના ના સારું, દીદી પાસે ગયો મજા આવી ગઈ. હા મજા આવી ગઈ ભાઈ ને. 4-5 દિવસ ગયો કા. હા ના ના સારું, મજા આવી જાય ને ભાઈ બેન બે મજા આવે. હા ચાલો મેં જમી લીધું. હા જીલ ગયો છે રાજકોટ દીદી પાસે. તો 2 માણસ જોઈ કેટલું ન્યાય. 11:30-11:15 થાય તમે નવરા થઈ જાય બપોરે. છોકરા વગર સૂનું સૂનું લાગે અમને. આખો દી ક્યાં ગયો દીકરા તઈ. છોકરી રાજકોટ એટલે હાવ સૂનું લાગે. જો બધે વાસણ બાસણ હમણાં બીના ધોઈ નાખશે પછી. છાય છે ને ટહોળો, ઠંડી એકદમ હાઈ ક્લાસ. અમારું જો આવું રસોડું છે ઊભું, ટેબલ મૂકી દીધું એટલે ઊભું રસોડું અમારું ચાલુ થઈ ગયું. બીજું હોય શું ને. હા બસ આ અમારું જૂનવાણી મકાન છે. ઓછામાં ઓછા મકાન નથી આવી છે અમે રહીએ ને. મારા જન્મ પહેલાનું છે એટલે 70 વર્ષ તો પાકા, 65-70 વર્ષ. હા 70 વર્ષ પાકા. અહીંયા જૂનવાણી એમનું રાખ્યું છે. આ ચોકડી આ લાદીને બધું એમાં નાખ્યું. આ ઉપર જવાનો રસ્તો, ઉપર રૂમ છે, ઉપર કોઈ રહેતું નથી. કાલે ઇલેક્ટ્રિક વાળા આવ્યા હતા ને, અમે રાજકોટથી ઉપલેટ હમણાં શિફ્ટ થયા. રાજકોટ રહેતા હતા પહેલાં. તો આ 2 બાજુ મીટરમાં નાખી દીધા રોબોટ. કારણ કે હમણાં વરસાદ આવશે ચોમાસું, પછી નક્કી નહીં. રાજકોટ રહેતા ન્યાય રોબોટ એક આ બાજુ મીટરમાં, એક આ બાજુ મીટરમાં, તો 2 બાજુ રોબોટ નાખી દીધા. એટલે માથાકૂટ તો નહીં કાંઈ. અને અમે ઓલું ફ્રીજ અમારી પાસે પડ્યું હતું ફ્રીજ, એટલે અમે આ ફ્રીજ વાપરીએ અત્યારે. બાકી ઓલું ઊભું ફ્રીજ છે ને એ રાજકોટ રાખીને આવતા રહીએ. હા આ મસ્ત ફ્રીજ છે. દૂધ ને બધું મૂક્યું, ઠંડુ આમ થઈ જાય એક ગ્લાસ. છોકરા ન હોય ટાઈમ ન જાય, ટાઈમ વહી જાય આખો દી. ક્યાંક જાય. જો ગાડી નીચે જો લોકો, એનું નામ રાણો છે. રાણા હા સવારે ગરમા ગરમ રોટલી ખાધી ને પછી હોઈ ગયો. ઘી વાળી ખાઈ ને અમે ક્યાં કોરી ખાઈ છે. હે રાણા હવે કેરબો નડતો લાગે ને હુવામાં બીના, કેરબો લઈ લઉં અંદર. કેટલી મલાઈ ભેગી થઈ હતી. ઘી બનાવ્યું ને તો થઈ ગયું ઘી. ગાયનું ને ભેંસનું બે ભેગું લઈ અમે. વાહ હા એકલા છે.
ગાયનું ને ભેંસનું ભેગું લઈને એટલે ઘરનું ઘી અમે સારું બનાવેલું. ઘરનું ઘી સારું બજારના. અહીં ગામડે આવ્યા એટલે દૂધ સારા હોય. ગીરની ગાયનું દૂધ આવે, ભેંસનું દૂધ આવે. નવરા ન હોય તો લઈ આવીએ, બાકી નવરા હોય તો દઈ જાય. જય જય રામ શ્રી રામ, જય રામ જય જય રામ. થોડી 10 દીમાં વરસાદ થઈ જવો જોઈએ. આજે આ વરસાદની ગરમી છે, ગજબની ગરમી છે. બપોરના 12:30 થયા છે. 2 માણસે જમી લીધું હાઈ ક્લાસથી. ઘી કરી લીધું બીનાએ. હવે એટલા વાસણ ધોવાના છે બીનાને. એ મજા આવે. જ્યાં ઈંડોરો નાખ્યો અહીંયા ફરિયામાં, હિંચકા રાખીએ. ગરમીમાં અંદર હોય જાય ઘરમાં. પંદર દીની મલાઈ ભેગી થઈ એટલે 1.5 કિલો જેવું થયું ને ઘી. અંદાજે તેટલું થયું. કાળી કુતરી છે ને યા કીટું ખાઈ જાય. એને એવું ભાવે ને મારે. હા, ઓલા રાણા ને ટમેટાની રોટલી અને કાળી કુતરી છે. જા કીટું છે ને ફટાફટ ખાઈ જાય. આપડે ટાઈસન ની ભાવતી ને કા ન દેતા ને. હા, એને બહુ ભાવે. ખાઈ જા. ખાવા માંડી, ખાઈ જા. એ કાઢીને કીટું ભાવે ભાઈ અમારે. જો ખાવા માંડી ફટાફટ. અમારે બધા આ દૂધ જ પીવે. રોટલી ટમેટા કાઈ નાખે. હા, સાચી વાત છે. જુદા જુદા આવે અમારે કેટલાય. લખ્યું હોય ને આપણા બાઈકમાં. સારું, આપણે જેટલી સેવા કરવાની. જો ખાઈ ગઈ, જો બધી ચાટી જા બધી. વરી બહુ છે. કેટલાય બટકા પર લીધા અહીંયા એટલે પૂરું. પછી આ અમને બાજુમાં આવવા દે, બાકી કોઈ ના આવે. ભૂલે નહીં ને ભાઈ, માણા ભૂલી જાય, આ ન ભૂલે. તમે તોય ના ખાય, ગમે એમ કરો ને, દૂધ જ પીવે. ચા હોય તો ચા પીવે, દૂધ હોય તો દૂધ પીવે. કાઢી ન ખાય. કઈ નહીં, જો રોટલી, દાળ ભાત ને રોટલી. રોટલી 3-4 નખાઈ ગઈ ને, 3-4 ખોરવાય ગાય. કાંઈ વાંધો નહીં. એક તો એક બધું એવું. ગાયનું કૂતરાનું હંમેશા થાળ કઢાય જ. આપણે જૂનવાણી પીલતા હતા, અમારા બા બાપુજી બધાય જમવાનું થાય પેલા ગાયની રોટલી તો કાઢી જ લે. સાંજના વાગ્યા છે 6:45. તો ચાલો જમવા. સાંજનું ભાખરી અને ગાયનું દૂધ, મસ્ત 1 ગ્લાસ. સાદું ને સિમ્પલ જમવાનું સાંજનું. ચાલો સાંજનું જમવામાં દૂધ અને ભાખરી. જો તમને અમારો આ બ્લોગ સારું લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. તો આવજો, બાય બાય. જય બજરંગબલી, જય શ્રી રામ, જય સોમનાથ મહાદેવ.